હેલો ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં। સો ગાઈસ યાર, તમે યુટ્યુબમાં દરરોજ વિડીયો તો જોતા જ હશો, પણ શું તમને ખબર છે કે યુટ્યુબમાં તમે વિડીયો બનાવીને લાખો રૂપિયા કમાઈ શકો છો? જી હા ગાઈસ, યુટ્યુબે ઘણા બધાની લાઈફ ચેન્જ કરી નાખી છે। મતલબ યુટ્યુબમાંથી ઘણા બધા લોકો લાખો રૂપિયા કમાઈ શકે છે, કારણ કે યુટ્યુબ એક જ એવું પ્લેટફોર્મ છે જ્યાં તમે વિડીયો બનાવીને પૈસા કમાઈ શકો છો। અને હા, જો તમે સારી રીતે મહેનત કરો છો તો તમે એક સારી એવી નોકરીથી પણ વધારે પૈસા અહીંયાથી કમાઈ શકો છો। ઓકે ને, મેં તો ફક્ત થંબનેલમાં એક વિડીયોના 10,000 લખ્યા છે, પણ તમે એક વિડીયોના 5-5 લાખ સુધી પણ કમાઈ શકો છો જો તમારી મહેનત સારી હોય ને તો મિત્રો એ તો તમે વિડીયો બનાવીને યુટ્યુબમાં અપલોડ કરવાનું શરૂ કરશો ને એટલે તમને ખબર પડી જશે કે યુટ્યુબમાં ઘણા બધા પૈસા છે। ઓકે ને, બાકી આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે યુટ્યુબમાંથી પૈસા કઈ રીતે આવે છે, એના માટે આપણે શું શું કરવાનું હોય છે, એ બધી વાત હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું। તો આજના વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો। અને યાર ગુજરાતી ભાઈઓ, આજના વિડીયોને લાઈક પણ કરી દેજો યાર। આ વિડીયોનો લાઈક ટાર્ગેટ આપણે રાખીએ છીએ 500 લાઈકનો, અને મને ખબર છે મારા ગુજરાતી ભાઈઓ જલ્દીથી આ લાઈક ટાર્ગેટને કમ્પ્લીટ કરી દેશે। અને હા, એક બીજી પણ વાત, જો તમારે યુટ્યુબ રિલેટેડ કંઈ જાણવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે યુટ્યુબ રિલેટેડ હું તમને અહીંયા બધું જ શીખવાડવાનું છું, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો। ઓકે, તો ગાઈઝ યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સૌથી પહેલાં તો તમારે યુટ્યુબમાં તમારી ચેનલ બનાવવાની હોય છે, જે સાવ સિમ્પલ હોય છે। ઓકે ને, તો તમે ચેનલ બનાવી લેજો, અને ત્યાર પછી હવે તમારે શું કરવાનું, તમારે એમાં નવા વિડીયો અપલોડ કરવાના। તો ગાઈઝ અહીંયા તમે તમારી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરશો ને એટલે તમારા વિડીયો જે છે લોકો જોશે, અને તમારા વિડીયો એને પસંદ આવશે તો એ તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે અને તમારા સબસ્ક્રાઇબર વધશે। ઓકે ને, અને હા, યુટ્યુબ પર તમે ડાયરેક્ટ કમાણી નહીં કરી શકો, અહીંયાથી તમારે પૈસા કમાવા માટે એક ક્રાઇટેરિયા છે, એક ટાર્ગેટ છે, પૂરો કરવો પડશે, અને એ ટાર્ગેટ છે 1000 સબસ્ક્રાઇબર અને 4000 કલાકનો વોચ ટાઈમ। ઓકે ને, તો એ તમારે કમ્પ્લીટ કરી લેવાનો, અને એ પૂરો થઈ જાય ત્યાર પછી તમારી જે યુટ્યુબ ચેનલ છે તેને મોનેટાઈઝ કરવાની, એટલે કે યુટ્યુબના પાર્ટનર પ્રોગ્રામમાં જોઈન થવાનું, અને ત્યાર પછી તમારી અર્નિંગ શરૂ થઈ જશે। તો ગાઈસ, જ્યારે તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને ત્યાર પછી તમારી ચેનલના જે વિડીયો હોય, જે વિડીયો તમે અપલોડ કરો એ વિડીયો ઉપર એડ આવે, જેમ કે તમે કોઈ પણ વિડીયો જોતા હોય અને જે સ્કીપ કરવાનો એડ આવે અથવા તો સ્કીપ કરવાનો ના આવે, એ રીતે જે એડ આવે ને એ એડના જે ક્રિએટર હોય, જેનો વિડીયો તમે જોવો છો એને પૈસા મળતા હોય, તો એ જ રીતે એવા જે એડ છે એ તમારા વિડીયો ઉપર આવશે અને એના તમને પૈસા મળશે। ઓકે ને, તો આ તો થઈ ગઈ યુટ્યુબની વાત, પણ અહીંયા યુટ્યુબમાંથી પૈસા કમાવાના બીજા પણ રસ્તા છે। કોઈ પણ યુટ્યુબર હોય ને એને સ્પોન્સરશિપ તો મળતી જ હોય છે, મતલબ કે એનો જે વિડીયો હોય તેમાં કોઈ કંપનીનું કે કોઈ એપ્લિકેશનનું પ્રમોટ કરી દે। ઓકે ને, મતલબ આ એપ્લિકેશન આમ છે અને આવી છે, અને એ એપ્લિકેશનની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, એવું તો તમે ઘણી વાર સાંભળ્યું હશે। તો એ જે એપ્લિકેશન વાળા હોય ને, એ જે ક્રિએટર હોય ને એને પૈસા આપે, તો એ રીતે પણ તમારી કમાણી થાય છે। અને હા, યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કરવા માટે તમારે એડસન અકાઉન્ટ પણ બનાવવું પડશે, અને એને તમારે યુટ્યુબ સાથે જોઈન કરવાનું, અને એડસન અકાઉન્ટમાં તમારે તમારું બેંક અકાઉન્ટ જોઈન કરવાનું। ઓકે ને, તો ગાઈઝ આપણું જે બેંક અકાઉન્ટ છે એ યુટ્યુબ સાથે કઈ રીતે જોડવાનું છે એ હું તમને પછી આપણી આ ચેનલ ઉપર વિડીયો બનાવીને જણાવી દઈશ તમને સ્ટેપ બાય સ્ટેપ। ઓકે ને, કઈ રીતે તમારે શું ફોર્મ ભરવાના છે, ક્યાં મતલબ કઈ રીતે તમારે અકાઉન્ટ બનાવવાનું છે એ બધું હું તમને જણાવીશ। તો એટલા માટે જ કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો। અહીંયા હું તમને બધું શીખવાડવાનું છું, અને એ પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં, કારણ કે યાર ગુજરાતીમાં કોઈ નથી આવું શીખવાડતું, તો આવા તમારો ગુજ્જુભાઈ તમને ગુજરાતીમાં જ બધું સમજાવશે, જેથી તમે પણ યુટ્યુબમાંથી સારા એવા પૈસા કમાઈ શકો અને તમે પણ એક યુટ્યુબર બની શકો। તો યાર, જો તમે હજુ સુધી યુટ્યુબમાં ચેનલ નથી બનાવી તો ચેનલ બનાવી લેજો, અને એના ઉપર સારા વિડીયો અપલોડ કરવાનું પણ શરૂ કરી દેજો। ઓકે ને, કારણ કે યાર યુટ્યુબમાંથી તમે ઘણા બધા પૈસા કમાવાના છો, તો એ તમે શરૂ કરી દેજો। અને ચલો યાર, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ, કારણ કે વિડીયો ખૂબ જ લાંબો થઈ ગયો છે, જો કે 4 મિનિટનો થવા આવ્યો છે, બટ ચલો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ। જો તમને વિડીયો પસંદ આવ્યો છે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો, અને હા ગુજરાતી ભાઈઓ, 500 લાઇક કમ્પ્લીટ કરાવી દેજો। ઓકે ને, મને ખબર છે તમે કરાવી દેશો, તો ચલો બાય બાય।